મહી નદીમાં પાણીની આવક થતાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી જવાની તૈયારીઓ થઈ રહી છે. નર્મદાની સાથે હવે લોકવાતા મહીસાગર પણ ઉફાન પડશે ત્યારે વડોદરા જિલ્લા કલેક્ટરે તંત્રને મહી કાંઠાના તમામ ગામોને સાવધાન કરવા તંત્રને સૂચના આપવામાં આવી છે. મહી નદીના કાંઠે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના 15, પાદર તાલુકાના 10 અને વડોદરા તાલુકાના 5 મળીને કુલ 30 ગામો આવેલા છે. જે તકેદારીના જરૂરી પગલાં લેવા સૂચના આપવામાં આવી છે. તમામ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવી રહ્યા છે. મહી નદી ગાંડી તૂર થતાં તેના પાણી નીચાણવાળા વિસ્તારોમાં પ્રવેશે તે પહેલાં તંત્ર દ્વારા લોકોને સાવચેત કરી સુરક્ષિત જગ્યાએ ખસી જવાનું જણાવવામાં આવ્યું છે. મહીસાગર પર આવેલા કડાના ડેમના ઉપરવાસમાં વરસાદી વાતાવરણ છે. મહી બજાજ સાગર બંધ અને અનાસ નદીમાંથી બંધના પાણીની આવક થઈ રહી છે, જેને અનુલક્ષીને હાલમાં આ બંધમાંથી 95,480 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. મળતી માહિતી મુજબ આજે સાંજના 4 વાગ્યાથી કડાણા ડેમમાંથી નદીમાં 4 લાખ ક્યુસેકથી પણ વધુ પાણી છોડવામાં આવશે, જેના પરિણામે રાત્રિના 11 વાગ્યે વાણાક બોરી આડબંધ ખાતે પાણીની સપાટી વધીને 238 ફૂટ થવાની સંભાવના છે, જે વાઇટ સિગ્નલ માટેના નિર્ધારિત 236 ફૂટના લેવલથી વધુ અને બ્લુ સિગ્નલથી ઓછી છે. તેના પગલે ફ્લડ સેલ દ્વારા નદી કાંઠાના ગામોમાં સિગ્નલ લેવલની મર્યાદા પ્રમાણે સાવચેતીના સૂચિત પગલાં લેવા સંબંધિત જિલ્લા વહીવટીતંત્રોને સૂચના આપવામાં આવી છે. તેની સ્થાને સ્થાનિક જિલ્લા તાલુકા વહીવટીતંત્ર અને પોલીસ તંત્રને પણ સાવચેતીના જરૂરી પગલાં લેવા જણાવવામાં આવ્યું છે.